नमस्कार विद्यार्थी मित्रों, आप सर्व मित्रों हार्दिक स्वागत छे आपणी चैनल गुरु ज्ञान शाळानी अंदर। मित्रों तो मित्रों आजे बनासकांठा शाळा विकास संकुल बनासकांठा द्वारा पेपर जे लेवामां आव्युं छे मित्रों 2024 नुं विषय विज्ञान धोरण 10। तो मित्रों संपूर्ण सोल्यूशन करवाना छे, तो विद्यार्थी मित्रों वीडियो तमारे लास्ट सुधी जोवानो छे। तो मित्रों आ प्रश्नों तमारा बोर्ड की परीक्षा माटे पण खूब फायदारूप थई शके छे। पेपर बहुत सीम्पल पूछा है मित्रों, एटले तमारे वधु मेहनत करने थोड़ी जरूर लगे मित्रों। प्रश्न नंबर विभाग ए की बात करिए, प्रश्न नंबर एक है कि नीचेनामांथी कई जोड़ खोटी है। तो मित्रों चार अहीं जोड़ आपेली है, एनी आपणे खोटी जोड़ शोधवानी है। तो मित्रों तमे देखी सको टामेटा टार्ट्रिक एसिड आ खोटी है, दही लैक्टिक साचू है, खाटाफळ साइट्रिक साचू है, किडनी डंक मिथेनोइक एसिड साचू है। आल्कलाइन ने समान धर्मी श्रेणी प्रथम सभ्य क्यूँ है? तो मित्रों क्यूँ है? इथाइन है। क्यूँ है? इथाइन। स्वयं पोषी माटे खाली जगह आवश्यक है? तो कार्बन डाइऑक्साइड ने पानी, क्लोरोफिल से सूर्यप्रकाश की हाजरी जुए मित्रों। ऑप्शन नंबर डी तमारो साचो रहेशे। एक माइक्रो एम्पियर बराबर खाली जगह मिली एम्पियर 10^-3 10^-3। गोलीय अरीसा माटे वक्र त्रिज्या आर अने केन्द्र लंबाई एफ वच्चे शू संबंध है? तो आर बराबर 2f है, आर बराबर 2f। तो मित्रों पास नेक्स्ट प्रश्न तरफ आगे बढ़िए। मनुष्यना आँखनी वस्तु आँख में वस्तु प्रतिबिंब खाली जगह पर रचाय छे? तो मित्रों नेत्रपट रेटिना पर रचाय छे, नेत्रपट रेटिना। ऑप्शन नंबर सी साचो रहेशे मित्रों। कोई पण परीक्षा बनने में एक जमी कुछ खास ध्यान राखवी। बेन्जीनोनुं सूत्र जणावो, तो C6H6 बराबर छे। आ बेन्जीनोनुं सूत्र छे, बेन्जीन दोरी पण तमने समझावी शकीए छे मित्रों। आपणो जवाब रहेशे ऑप्शन त्रीजा नंबर में आपेलो छे, तमे लिखी शको छो। गजिया चुंबकना अंदरना विस्तार में चुंबक क्षेत्र रेखाओं दिशा खाली जगह हो? तो मित्रों खास नॉर्थ दक्षिण थी उत्तर दक्षिण तरफ हो, उत्तर थी दक्षिण तरफ मित्रों, खास तमारा ध्यान राखवानुं छे मित्रों। त्यारबाद तमे मित्रों देखी सको छो के आपणे प्रश्न नंबर एक छे मनुष्यना मूत्रपिंड ने साथे संकळायेल तंत्रनो एक भाग छे। तो मित्रों एनी अंदर शुं आवशे? उत्सर्जन। शू आवशे मित्रों? उत्सर्जन। मेंडलना वटाणाना छोड़ पर करेलो प्रयोग में F2 पेढीना वामन छोड़ ऊंचा प्रमाणनुं प्रमाण केटलुं हतुं मित्रों? तो 1:3 अहीं देखी शको छो, 1:3। कारनी हेडलाइटमां खाली जग्या वपराय छे मित्रों अंतर्गोळ छे, जो साइड ग्लास पूछे तो मित्रों बहिर्गोळ आवशे। शोल्डर खाली जगह खाली जगह मिश्र धातु है, तो आप जाए टीन और सीसु मित्रों। शू आन सीसु, टीन और सीसु बराबर मित्रों। तो त्यारबाद नेक्स्ट प्रश्न तरफ आगे बढ़ीशू। खरा खोटा जणावो, धातु ने प्रतिक्रियात्मक क्रम MgAlZnFe है? तो विधान केवुं छे मित्रों? आ विधान साचुं छे। शुक्रपिंडनुं तापमान शरीरना तापमानथी 2 અંશથી 3 અંશ જેટલું વધારે હોય છે? તો વિધાન કેવું છે મિત્રો? સાચું છે। મનુષ્યના આંખનો રંગ કિકી પર આધાર હોય છે? તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે। પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ સારની pHનું મૂલ્ય 7 સાથે તટસ્થ હોય છે? તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે મિત્રો। ત્યારબાદ આપણે દેખી શકીએ મિત્રો કે નેક્સ્ટ આપણે ખાસ પૂછો મિત્રો બે ચેતાકોષો વચ્ચે આવેલ લઈ ખાલી ભાગને મિત્રો ચેતાપાગમ કહેવામાં આવે છે। ત્યારબાદ મિત્રો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું કે માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? તો મિત્રો હવે દેખી શકીએ છીએ કે માતાના રુધિરમાંથી માનવ આંખનો ડોળાનો વ્યાસ આશરે કેટલો હોય છે? તો 2.3 સેન્ટીમીટર 2.3 સેન્ટીમીટર। विद्युत स्थितिमान तफावत SI एकम जनावो, तो वोल्ट अथवा जूल प्रति कूलम आ बने मित्रों लखी सकी छे। तो नेक्स्ट मित्रों आगे बढ़िए। जुड़का है जो तीन देखी सको मित्रों,
तो बटाटा, तो बटाटा मित्रों प्रकांड द्वारा पान फूटी तो पणनी किनारी पर कलिका द्वारा। त्यार मित्रों हवे नेक्स्ट अहीं आपणे देखी शकीए कि सर्वा सर्वहारी। तो मित्रों तमे देखी शको छो कि सर्वहारी छे ए द्विउपभोगी छे, अहीं आपणे देखेली द्विउपभोगी। तृणहारी छे मित्रों प्राथमिक उपभोगी थशे। त्यारबाद मित्रों हवे नेक्स्ट प्रश्न तरफ आपणे आगळ वधीए। तो मित्रों नेक्स्ट तमे देखी शको छो कि विभाग बेनी अंदर आपणे कुल प्रश्न 25-37 आपेला छे, एनी अंदर तमे अहींया मित्रों खास तमारे 40-50 प्रश्न जो बे मार्क्समां लखवाना होय छे, 18 मार्क्स होय छे, कुल 9 प्रश्न तमारे लखवाना होय छे। तो मेग्नेशियम पट्टीने हवामां सळगावता पहेला शा माटे साफ करવામાં આવે છે? मेग्नेशियम धातु खूब क्रियाशील होवाथी एने हवामां खुल्ली राखता तेनी बहारनी सपाटीमां एमजीओ सक्रिय पड़शे, एमजीओ निष्क्रिय पड़ होय छे। तो एनी अंदर वात करीए आपणे कि एमजी प्लस ओटू एटले एमजीओ थशे। आ एमजीओमां निष्क्रिय पड़ ने काच पेपर वडे साफ करवाथी मेग्नेशियमनी पट्टी सरळताथी ऑक्सिजन साथे प्रक्रिया करे छे, अने आथी मेग्नेशियमनी पट्टीने हवामां सळगावता पहेला तेने साफ करવામાં આવે છે। मित्रों नेक्स्ट प्रश्न तरफ आपणे आगळ वधीशुं कि धातु तत्वोनो सामान्य गुणधर्मो लखो। तो मित्रों देखी सके आ धातु तत्व धन अथवा वायु स्वरूपे जोवा मळे छे। अपवाद छे ब्रोमीन प्रवाही छे मित्रों, ते उष्मा अने विद्युतना अवाहक होय छे, ते टीपोपणा के तणावपणा गुण धरावता नथी, तेना गलनबिंदु अने उत्कलनबिंदु प्रमाणमां नीचा होय छे, ते रणकार उत्पन्न करता नथी। मित्रों तमे पछी देखी शकशो धमनी अने शिरानो तफावत। मित्रों तमे देखी शको छो धमनी अने शिरा। तो मित्रों हृदयथी अंगो तरफ रुधिर लई जती रुधिरवाहिनीने मित्रों धमनी कहे छे, अंगोथी हृदय तरफ रुधिर लई जती रुधिरवाहिनीने मित्रों शिरा कहेવામાં આવે છે। તમને રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, શિરામાં રુધિર નીચા દબાણથી વહન પામે છે। તમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે તમનીની દિવાલ શિરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે। અંગો કે પેશીઓમાં તમનીની રુધિર કેશિકામાં વિભાજિત થાય છે, અંગો કે પેશીમાં રુધિર કેશિકાઓ જોડાઈ શિરા બનાવે છે। ધમનીની ઓટુ યુક્ત રુધિર વહન પામે છે, અપવાદ છે ફૂફૂસ ધમની। શિરામાં CO2 યુક્ત રુધિર વહન પામે છે, અપવાદ છે ફૂફૂસ શિરા। મિત્રો હવે લસિકા એટલે શું તેના કાર્યો જણાવવાના છે? તો મિત્રો તમે દેખી શકો છો કે લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે। કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ પ્રોટીન અને રુધિર કોષો પેશીકોષોમાં અવકાશમાં આવે છે। આ રીતે લસિકા નિર્માણ પામે છે। લસિકા રુધિરના રુધિરરસ જેવું જ હોય છે, પરંતુ તેમાં પ્રોટીન ઓછી માત્રામાં હોય છે। મિત્રો એના પછી આપણે નેક્સ્ટ સમજીએ કે બાહ્યકોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકીયમાંથી લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે, અંતે મોટી શિરાના રુધિરમાં લસિકા મિશ્ર થાય છે। લસિકાના કાર્યો નાના આંતરડામાં પાચિત ચરબીનું પોષણ શોષણ અને વહન કરે છે, અને બાહ્યકોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહીમાં પાછું મોકલે છે। પુનર્જનન એટલે શું તેનું એક ઉદાહરણ આપો મિત્રો। તો મિત્રો આપણે એકની જગ્યાએ ત્રણ ઉદાહરણ આપી દઈએ મિત્રો કે પૂર્ણ વિભેદિત સજીવોના શરીરમાં ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય છે, આ ક્રિયાને પુનર્જનન એટલે પુનર્જનન સર્જન કહેવામાં આવે છે। હાઇડ્રા છે, પ્લેનેરિયા છે, તારા માછલી છે। યૌનારંભ સમયે છોકરીઓમાં કયા કયા પરિવર્તન જોવા મળે છે? તો યૌનારંભમાં સમયે છોકરીઓમાં સ્તન ગ્રંથિમાં કદનો વધારો થાય છે, અને સ્તન ગ્રંથિ ત્વચાનો રંગ ઘેરો બને છે, અને માસિક ચક્ર શરૂ થાય છે। મિત્રો એના પછી નેક્સ્ટ આપણે સમજીએ કે ભયજનક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે? તો લાલ રંગના પ્રકાશની તરંગલંબાઈ વધુ હોવાથી ધુમ્મસ અથવા ધુમાડાની હાજરીમાં બીજા રંગની સાપેક્ષ તેનું ઓછું પ્રકરણ થતું હોય છે, તેથી ઘણા દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે। આથી લાલ રંગના પ્રકાશનો ઉપયોગ ભયજનક સિગ્નલમાં કરવામાં આવે છે। મિત્રો હવે નેક્સ્ટ આપણે દેખી શકીએ છીએ કે એસી અને ડીસી પ્રવાહ તફાવત મિત્રો પરીક્ષાની ઘણી વખત પૂછાતો જોવા મળે છે।
तो ऋषि प्रवाह है मात्र एक दिशा में वहे है, यशी प्रवाह तेनी दिशा समय ना नियमित अंतराल पर उलटाए छे। ते सेल ने बैटरी अथवा डीसी जनरेटर द्वारा मळे छे, ते एसी जनरेटर द्वारा मेळवामां आवे छे। तेनुं उत्पादन थोड़ू मोघू छे, तेनुं उत्पादन थोड़ू सस्तुं छे। आ प्रमाणे दूरना अंतर लई जता वीजळीनो व्यय वधारे थाय छे, आ प्रमाणे दूरना अंतर लई जता वीजळीनो व्यय प्रमाणमां ओछो थाय छे। मित्रों हवे तमे दाखलो देखी शको छो कि 20 A अवरोध धरावती विद्युत स्त्री 5 एम्पीयर विद्युत प्रवाह खेंचे छे, तो 30 सेकंडमां उत्पन्न थती उष्मा गणवानी छे। आई बराबर पाई वे, आर बराबर 20 पाई अने टी बराबर 30 सेकंड, एच बराबर आई स्क्वेर आर टी। एच ने क्या किंमत मूकी 5² × 20 × 30, 5² = 25 थे, 20 × 30 એટલે 15,000 जूल, ने जूल ने आपणे किलोमां फेरवामां आवे 1000 वडे भागवा पड़े छे, किलो जूल थई जशे। तो मित्रों विद्युत प्रवाह एटले शुं, तेनो एकम व्याख्यायित करवानो छे। तो मित्रों तमे देखी शको छो કે વાહકનો કોઈ પણ અડછેદમાંથી ટી સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થો જે હોય છે, ક્યુ જેટલો જથ્થો વાહકમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહ, આઈ બરાબર ક્યુ બાય ટી છે। વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે, એટલે એકમ એસઆઈ એકમ સેકન્ડ છે। વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે, જે ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્દ્રી મેરી એમ્પિયર નામના માનમાં આ એકમ રાખવામાં આવેલો છે। મિત્રો સમીકરણ 1 પરથી આપણે કહી શકીએ એ બરાબર સી પોઈન્ટ કુલમ પ્રતિ સેકન્ડ છે। એમ્પિયરની વ્યાખ્યા છે મિત્રો, જો વાહકમાં કોઈ અડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુતપ્રવાહ જથ્થો પસાર થતો હોય તો તે વાહકમાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેમ કહેવામાં આવે છે। એક એમ્પિયર બરાબર એક કુલમ પ્રતિ એક સેકન્ડ છે। તો મિત્રો તમે દેખી શકો છો, તમે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા યોગદાન આપી શકો છો, કોઈ પણ બે બધા નામ તમારે આપવાના રહેશે। તો મિત્રો એને પર્યાવરણ ઇકતી રહે છે, પ્લાસ્ટિક સન થાય છે, બરાબર છે મિત્રો? તમે જવાબ અહીંયા દેખી શકો છો કે શું કરવું પડે તમારે, પુનઃ ઉપયોગ નિશ્ચિત તંત્ર એટલે શું, તેના ઘટકો જણાવો મિત્રો। આ પ્રશ્ન તમે બેઠો ચોપડીની ગાઈડની અંદર નહીં મળે મિત્રો, તમે દેખી શકો છો કે બધા સજીવો સજીવોમાં વનસ્પતિઓમાં માનવ સહિતમાં કે પ્રાણીઓ તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિશ્ચિત તંત્ર કહેવામાં આવે છે। એના ઘટકો જૈવિક અને મિત્રો અજૈવિક। મિત્રો હવે વિભાગ ક્ષેત્ર પર આપણે આગળ વધીએ, તો મિત્રો તમે અહીંયા દેખી શકો છો કે વિભાગ સીની અંદર મિત્રો 3 માર્ક્સના બધા પ્રશ્નો હોય છે। વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે, એક આપણે રાસાયણિક સમીકરણ આપવાનું છે, તો જે રાસાયણિક પ્રક્રિયામાં એક વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વો સાથે સંયોજન માટે દૂર કરે છે એને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે। તો મિત્રો તમે સમીકરણ તમે અહીંયા દેખી શકો છો, ઝીંક છે, આયર્ન છે, લેડ છે, સિલ્વર છે, કોપર છે, એ બધું સક્રિય તત્વો છે। આધુ સારણ અટકાવવા માટે ઉપાયો જણાવો, તો રંગ કરીને મિત્રો, તેલ લગાવીને, ગ્રીડ લગાવીને, ગેલનાઇઝેશન કરીને, કોમ્પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું સારણ અટકાવી શકાય છે। દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની ઉપર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિને ગેલનાઇઝેશન કહેવામાં આવે છે। જો ઝીંકનું સ્તર તૂટી જાય તો તે ગેલનાઇઝેશન વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે। આયર્ન સર્જન ટૂંકમાં સમજૂતી આપવાની છે, મિત્રો તમે દેખી શકો છો, ત્યારે મિત્રો તમે સમજૂતી આપી શકો છો। તો મિત્રો વિડીયો સ્ટોપ કરીને દેખી શકો છો, વનસ્પતિના શ્રાવણ નામ દર્શાવતાના કાર્ય જણાવવાના છે મિત્રો, તો એ તમે જવાબ તમે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા દેખી શકો છો। અંત વનસ્પતિ વૃદ્ધિ અસ્ત્રાવ ઓક્સિજન છે મિત્રો, જીબ્રેલિન છે, સાઇટોકાઇનિન છે, વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ છે, એસબીસિક એસિડ છે, કલેકશન ટૂંકમાં સમજૂતી આપવાની છે મિત્રો। આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આકૃતિ તમારે દોરવાની થશે આ રીતે મિત્રો। ત્યારબાદ મિત્રો તમે હાઇડ્રા વિશે થોડું માહિતી લખવાની છે અને આ હાઇડ્રાની તમારે આકૃતિ દોરવાની થતી હોય છે, તમે અહીંયા વિડીયો અંદર દેખી શકો છો। તો મિત્રો હવે નેક્સ્ટ તમે દેખી શકો છો કે બહિર્ગોળ લેન્સ સામે વિસ્તૃત વસ્તુ એ બી અને 2F1થી થોડા દૂર મૂકતા મળતા પ્રતિબિંબિકો 2F1 પરીક્ષા અંદર 2F1 ધ્યાન રાખવાનું છે મિત્રો। તમારે 2F મૂકશો તો કંઈ વાંધો નથી, પણ લખવાનું 2F1 દૂર મુકતા મળતા પ્રતિબિંબના કિરણાકૃતિ દોરો તેના સ્થાન પ્રકાર સાપેક્ષ પરિમાણનું વર્ણન કરવાનું છે। તમે દેખી શકો છો આ પ્રક્રિયા રીતે પ્રતિબિંબનું સ્થાન વસ્તુની વિરુદ્ધ દિશામાં બાજુએ F2 અને 2F2ની વચ્ચે તમને જોવા મળે છે। પ્રતિબિંબનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટું, પ્રતિબિંબનું પરિમાણ છે વસ્તુ કરતાં નાનું છે મિત્રો। માસિક ચક્ર, તો માસિક ચક્ર સ્ત્રીના દર 28-30 દિવસ સમયગાળા થતી ઘટના છે, તે એક ચક્રીય ક્રિયા છે, ગર્ભધારણ દરમિયાન અવરોધાય છે અને માસિક સ્ત્રાવ દરમિયાન યોનિમાર્ગ યોનિ દ્વારા રક્તસ્રાવ બહાર નીકળે છે અને આ સ્રાવ દરમિયાન કોષ ભંગાર
નાફલિત અંડકોષથી શરીરનો બહાર ત્યાગ થાય છે. મિત્રો તમે આકૃતિને દેખી શકો છો, માસિક સ્રાવ માટેની જો પણ દેખી શકો છો. લેન્સના પાવરની મિત્ર વ્યાખ્યા, તો લેન્સનો પાવરની વ્યાખ્યા છે, લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યાસને લેન્સનો પાવર કહેવામાં આવે છે. તેનો તમે જવાબ સ્ટેપ બાય સ્ટેપ મિત્રો તમે દેખી શકો છો. ડાયોપ્ટરનું પણ લખવાનું છે ફ્યુજ, તો ફ્યુજ તાર એ ખૂબ જ ઓછા અવરોધવાળા યોગ્ય ચુંબન બિંદુ ધરાવતો તાર છે, તે વધુ પડતા ભારે પ્રવાહની સામે રક્ષણ પણ આપે છે મિત્રો. અને જવાબ તમે આ રીતે દેખી શકો છો. અને અહીંયા આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી મેળવી લઈએ મિત્રો. જોકે મિત્રો આ રીતે તમે આકૃતિ પણ દોરી શકો છો, બરાબર છે મિત્રો. તો અહીં તમે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો વિભાગ ડીની વાત કરીએ, તો વિભાગ ડીની અંદર મિત્રો તમારો ડી લોંગ ન થાય એ માટે હું તમને પ્રશ્નક્રમ આપી દઉં છું કે તમારે વિભાગ ડી પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે અને અચૂક તમારે બધું કરવાનું થતું હોય છે, બરાબર છે મિત્રો. તમે દેખી શકો છો કે વિભાગ ડીની અંદર વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજૂતી તમારે મિત્રો આપવાની થતી હોય છે. અને વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજૂતી આપવાની છે, બંને ઉપયોગ લખવાનું છે. જણાવો ઉપયોગ જણાવો આ રીતે ચેપ્ટર નંબર 245 નંબર મિત્રો આજે પેજ નંબર લખ્યા છે એ મિત્રો નવી નવનીતના છે. તમે ચેપ્ટર નંબર સાઈડ લખી દીધા, જુદી જુદી નવનીત હોય ચોપડી હોય ચેપ્ટરમાં તમે દેખી શકો છો. ક્લોરો આલ્કાઈલ ક્રિયા એટલે શું તેનું સમીકરણ લખો, તેમાંથી મળતી નિપજોનું નામ લખો, તેમાંથી કોઈ એકનો ઉપયોગ જણાવો. મિત્રો ચેપ્ટર નંબર 245 નંબર છે. ક્લોરો આલ્કાઈલ શબ્દ તમને ન મળે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ મને કરજો, તો હું તમને જરૂર એનું બીજું નામ આપીશ. બરાબર, એનું નામ કંઈક બીજું લખવું છે લખેલું છે એ હું તમે 100% સમજૂતી કોમેન્ટમાં જવાબ આપીશ જો એ પ્રશ્ન તમને ન મળે. ચેપ્ટર નંબર 245 નંબર પેજ ઉપર આપેલો છે નવી નવનીતની અંદર. પણ જો ક્લોરો આલ્કાઈલ નામ કંઈ બીજું છે એ તમારા મિત્રો મને કહેવાનું છે. સમઘટકતા એટલે શું, પેન્ટેનના સમઘટકો જણાવે તેનું બંધારણ સૂત્ર આપો, ચેપ્ટર નંબર 499 છે. ઉત્સર્જન એટલે શું, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દુર્રચના અણુઓ ચેપ્ટર નંબર 5 છે, પેજ નંબર 24 છે. એટલે મિત્રો આજે જીવ વિજ્ઞાન નમિત છે એને તમને જોવા મળશે. શ્વસન એટલે શું, વિવિધ પરિપથો દ્વારા ગ્લુકોઝનું સમજાવો, ચેપ્ટર નંબર 5 આ બી મિત્રો જીવ વિજ્ઞાનનો પાઠ છે, ચેપ્ટર નંબર 15 જોવા મળશે. નવનીતના જ પાના નંબર લખેલા છે. આંખની ખામી એટલે શું, તેનો પ્રકારો જણાવે કોઈ પણ એક પ્રકારનો સવિશે સમજાવવાનું, ચેપ્ટર નંબર 11-10 છે, પેજ નંબર 68 ઉપર આપેલું છે. જૂના પ્રમાણ 11 છે પણ આપણે નવા પ્રમાણે 10 લખ્યું છે. સોલેનોઇડ એટલે શું, વિદ્યુત પ્રવાહ ધારે સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબક ક્ષેત્રની લક્ષણ આખું દોરીવાનું, ચેપ્ટર નંબર મિત્રો 12-158 પેજ ઉપર નવીનની અંદર જોવા મળશે. પોષક સ્તર એટલે શું, જુદા જુદા પોષક સ્તર આખું દોરી સમજાવો, ચેપ્ટર નંબર 13-128 પેજ ઉપર તમને જોવા મળી જશે મિત્રો. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયો સાથે, તે સુધી આવજો. જય હિન્દ, જય ભારત.